હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? એવું કહેવાય છે કે મેઘ અને મહેમાન ક્યારે પણ આવે. જો અચાનક તમારા ઘરે મહેમાન આવી જાય અને તમને નાસ્તામાં શું બનાવવું એ પ્રશ્ન પડતો હોય તો આજે એ પ્રશ્નનું સોલ્યુશન લઈને હું આવી ગઈ છું. પણ એની પહેલા હું એક વાત કહું, તમને એક રિક્વેસ્ટ કરું કે તમે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો તમારે જોવું છે ને આજે આપણે ઇન્સ્ટન્ટ શું બનાવી રહ્યા છીએ. આજે આપણે ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છે રવાના ઢોકળા. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે રવાના ઢોકળા. રવાના ઢોકળા બનાવવા માટે આપણે 1 કપ અહીંયા રવો લીધો છે. ઝીણો રવો હશે તો ઢોકળા એકદમ સરસ બનશે. 2 ચમચી આપણે દહીં લીધું છે. અત્યારે આપણે 1 બાઉલ પાણી એડ કરીએ છીએ. પછી આપણને જરૂર લાગશે તો આપણે પાણી એડ કરશું ફરી પાછું, અને એને સરખું મિક્સ કરી લઈએ. પાણી એકદમ બરાબર છે. હમણાં આપણે આમાં પાણી એડ કરવાની જરૂર નથી, પછી બનાવવા ટાઈમે આપણે એડ કરશું, એમાં જરૂર લાગશે તો. હવે આને આપણે 10 મિનિટ રેસ્ટ આપવાનો છે. રેસ્ટ એટલા માટે આપવાનો છે કે રવો જે છે એ પાણીને એકદમ શોષી લે અને આપણા ઢોકળા એકદમ સોફ્ટ થાય. તો આપણે એને 10 મિનિટ માટે રેસ્ટ આપીએ છીએ. આપણે રવો પલાળીને રાખ્યો હતો, એને 10 મિનિટ થઈ ગઈ છે. ચલો હવે ઢોકળા બનાવવાની શરૂઆત કરીએ. જોઈ લઈએ, થોડું પાણી નાખવાની આપણને આમાં જરૂર લાગે છે. આપણે થોડું 2 થી 3 ચમચી જેટલું પાણી એડ કરીએ છીએ. 2 થી 3 ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે. રવો પણ સરસ મજાનો પલળી ગયો છે. એને એકદમ આવું સરસ એકદમ મસ્ત મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને એરેશન થશે અને ઢોકળા સરસ ફૂલશે. જો આવું ટેક્સચર રાખવાનું છે ઢોકળાનું, જોઈ શકો છો. હવે આપણે એમાં મસાલા કરી લઈએ. આદુ મરચાંની પેસ્ટ લઈએ છે 1 ચમચી. 1 ચમચી કોથમીર લઈએ છે. મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે, અને એને ફરી મિક્સ કરી લઈએ. એકદમ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સમાં અને ફટાફટ બનતી વાનગી છે આ. મહેમાનો સાથે તમે વાત કરતા હશો ને ત્યાં તમારો નાસ્તો મહેમાનો માટેનો તૈયાર થઈ જશે, વાતો વાતોમાં જ બની જશે. જરા પણ ટાઈમ નથી લેતો અને સ્વાદમાં એકદમ સરસ છે. અડધી ચમચી ફ્રૂટ સોલ્ટ લઈએ છે. એને એક્ટિવેટ કરવા અડધી ચમચી પાણી લઈએ છે. અને ફટાફટ મિક્સ કરી લઈએ. અહીંયા મેં થાળીને ગ્રીસ કરીને પહેલેથી જ રાખી દીધી હતી, તેલ લગાડીને. હવે એની અંદર આ ખીરું આપણે લઈ લઈએ. થોડું એને સ્પ્રેડ કરી લઈએ, વધારે નથી કરવાનું, થોડું કરીએ છીએ. હવે અહીંયા મેં સ્ટીમરને પહેલા જ ગરમ કરવા રાખી દીધું હતું. તમે પણ આ જ રીતે કરજો, સ્ટીમરને પહેલા જ ગરમ કરવા રાખી દેજો. અને ઢોકળાની થાળીને આપણે મૂકી દઈએ. 10 થી 12 મિનિટ માટે આપણે ઢોકળાને સ્ટીમ કરવા માટે રાખી દઈએ છે. જો ઢોકળા સરસ તૈયાર છે. હવે એને બહાર કાઢી લઈએ. હવે આપણે વઘાર કરી લઈએ. 2 ચમચી
તેલ લઈએ છે. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું એડ કરીએ છે. અડધી ચમચી હિંગ એડ કરીએ છે. એક લીલું મરચું લીધું છે મેં અહીંયા, મોટું લીલું મરચું લીધું હતું અને 7 થી 8 મીઠા લીમડાના પાન લીધા છે, એ એડ કરીએ છે. વઘાર તૈયાર છે. ઢોકળાને કટ કરી લઈએ. કેટલા સોફ્ટ ઢોકળા થયા છે જોઈ શકો છો તમે. જો તમે આ જ મેજરમેન્ટ અને આ જ મેથડ ફોલો કરશો તો તમારા મહેમાન પણ ખુશ અને તમે પણ ખુશ. એટલા સરસ સોફ્ટ ઢોકળા બન્યા છે આ. સરસ ભૂખ લાગી હોય અને આવો સરસ મજાનો નાસ્તો મળી જાય તો પછી ક્યાં વાત હે. હવે ઉપરથી થોડી કોથમીર લઈએ છે. સરસ મજાની કોથમીરના શણગાર વગર કોઈ પણ વાનગી અધૂરી છે. ઢોકળાને સર્વ કરી લઈએ. તો છે ને સરસ મજાના ઇન્સ્ટન્ટ ઢોકળા તૈયાર. તમે પણ ખુશ અને તમારા મહેમાન પણ ખુશ. આ રેસીપી તમને કેવી લાગી એ અમને જરૂરથી જણાવજો. કમેન્ટ્સ બોક્સમાં કમેન્ટ કરજો અમને. અને હા, સાથે સાથે તમારી કોઈ ડિમાન્ડિંગ રેસીપી હોય એ પણ અમને જણાવજો. અમે ચોક્કસથી તમારી ડિમાન્ડ પૂરી કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.